નમસ્કાર મિત્રો, હું છું યોગેશ વ્યાસ. કમ્પ્યુટર DigiClass માં આપ સૌનું સ્વાગત છે. લેક્ચર નંબર 86 માં આજે આપણે જોવાના છે માઇક્રોસોફ્ટ PowerPoint 2019 અને એના લેક્ચર નંબર 006 માં ચાર્ટના પહેલા ભાગમાં હાઉ ટુ ઇન્સર્ટ અને હાઉ ટુ એડિટ ચાર્ટ. તો મિત્રો શરૂ કરીએ. મિત્રો આ છે માઇક્રોસોફ્ટ PowerPoint 2019 અને ડિફોલ્ટ સ્લાઇડ આપણી સામે છે. તેને લેઆઉટમાં ચેન્જ કરીને આપણે બ્લેન્ક બનાવી દઈએ. આજે આપણે શીખવાના છે ચાર્ટ કેવી રીતે ઇન્સર્ટ કરવો. તો સૌપ્રથમ ઇન્સર્ટ મેનુમાં જઈશું. ઇન્સર્ટ મેનુમાં જઈશું એટલે ઇન્સર્ટ મેનુમાં તમને એક ચાર્ટનો ઓપ્શન જોવા મળશે. આ ચાર્ટ ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારી સામે એક ડાયલોગ બોક્સ આવશે. આ ડાયલોગ બોક્સમાં તમને ઘણા બધા પ્રકારના ચાર્ટ જોવા મળી રહ્યા છે. કોલમ, લાઇન, પાઈ, બાર, એરિયા, XY, સ્કેટર, મેપ, સ્ટોક, સરફેસ વગેરે ઘણા બધા પ્રકારના ચાર્ટ છે. આ કોલમ ચાર્ટમાં આજે આપણે શીખવાના છીએ, કારણ કે બાકીના ચાર્ટમાં તો બહુ વધારે સમય નહીં લાગશે, પણ કોલમ ચાર્ટ શીખી લેશો તો બધા આવડી જશે. કોલમ ચાર્ટને સિલેક્ટ કર્યા પછી એના થોડાક ડિફોલ્ટ તૈયાર જે ડિઝાઇન છે તે આપણી સામે જોઈ શકીએ છીએ. પણ આપણે આ જે ચાર્ટ છે તે ડિફોલ્ટ ચાર્ટ હોય છે. બેઝિકલી યુઝ્યુઅલી આ ચાર્ટ યુઝમાં આવતો હોય છે, એટલે એના પર આપણે ક્લિક કરીએ અને ઓકે પ્રેસ કરીએ એટલે આપણી સામે ચાર્ટ ઇન્સર્ટ થશે. ચાર્ટ ઇન્સર્ટ થતાની સામે જ આપણી સામે એક એના ડેટા પણ આવી જાય છે, ડિફોલ્ટ ડેટા. અહીંયા એવું લખેલું છે ચાર્ટ ઇન માઇક્રોસોફ્ટ PowerPoint. તો આ એક્સેલની એક ફાઇલ ચાર્ટના ડેટા માટે, મૂળ ડેટા માટે ઉપયોગમાં લેવાતી હોય છે. એ ફાઇલ આપણી સામે ઓટોમેટિકલી ઓપન થઈ જાય છે. આને બંધ કરી દેશો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ મિત્રો તમારે જે ડેટા જોઈએ છે તે ડેટા તમારે અહીંયા રાખવાનો હોય છે. આ ડેટા અહીંયા મૂકશો એટલે તમે એ ડેટાનો યુઝ આ ચાર્ટમાં કરી શકશો. તમે જોઈ શકો છો એ ચાર્ટનો ડેટા અહીંયા છે. આ ચાર્ટના ડેટામાં હું ચેન્જ કરીશ, 5 કરીશ તો તરત જ એમાં ફેરફાર થઈ જશે. બરાબર, એ રીતે તમે જોઈ શકો છો. હવે આ જે દેખાય છે સિરીઝ 1, સિરીઝ 2, સિરીઝ 3 એ આપણને અહીંયા જોવા મળે છે. સિરીઝ 1, સિરીઝ 2 અને સિરીઝ 3, અને તે એટલે આ વાય એક્સિસ કહેવાય એને. અને કેટેગરી 1, 2, 3 અને 4 એ નીચે તમને કેટેગરી 1, 2, 3, 4 દેખાય છે. તમે આને ચેન્જ કરી દેશો અને તમે આપી દેશો 001, 002, 003 અને 004. તો આવી રીતે તમે કરી દેશો તો 1, 2, 3, 4 અહીંયા એવું લખાઈ ગયું છે. ત્યાર પછી સિરીઝ આપેલી છે, સિરીઝ 1, 2, 3 અને 4 છે, અને અહીંયા કેટલાક ડેટા છે. તો આ ટેબલની અંદર તમે તમારી પસંદગીનો ડેટા એડ કરીને આને ક્લોઝ કરી દેશો તો તમારો ચાર્ટ અહીંયા તમારા ડેટા મુજબ તૈયાર થઈ ગયો હશે. હવે મિત્રો જ્યારે આ ચાર્ટની બહાર છે અહીંયા કોઈ પ્રકારના મેનુ જોવા નથી મળતા. તમે ચાર્ટને જો સિલેક્ટ કરો છો એટલે તમારી સામે ડિઝાઇન અને ફોર્મેટ એમ બે મેનુ અહીંયા ઓટોમેટિકલી અત્યારે આવી જાય છે. તો પેલા સૌપ્રથમ ડિઝાઇન મેનુમાં જઈને જોશો તો તમને કેટલાક ચાર્ટની તૈયાર ડિઝાઇન જોવા મળે છે. આ ચાર્ટની ડિઝાઇનમાં તમે તમારી રીતે પસંદગીની ડિઝાઇન રાખી શકો, તમને જે પસંદ પડે તે. અહીંયા જોઈ શકો છો કેટલીક ચાર્ટની ડિઝાઇન તમે એના ઉપર હોવર થાવ છો તો પણ જોવા મળે છે. તો આવી રીતે ક્લિક કરશો તો તૈયાર ચાર્ટની ડિઝાઇન તમારી સામે આવી જશે. ત્યાર પછી ચાર્ટ જ્યારે સિલેક્ટ હોય છે ત્યારે અહીંયા ચેન્જ કલર એવું પણ લખાઈને આવી ગયું છે. તો ચેન્જ કલરમાં જશો તો એક આ કલર, આવી રીતે તમે જોઈ શકો છો કે આવી રીતે ચેન્જ કલર હોય છે. કલરની આટલી બાય ડિફોલ્ટ તૈયાર ડિઝાઇન છે. તમે જે કલર રાખો તે રાખી શકો છો. આપણે આ કલર રાખીએ તો આ રીતે આપણો કલર સિલેક્શન થઈ ગયો છે અને ચાર્ટ આપણી સામે રંગબેરંગી આવી ગયો છે. જ્યારે ચાર્ટ સિલેક્ટ હોય છે ત્યારે એ સમયે તમને અહીંયા એડ ચાર્ટ એલિમેન્ટ તરીકે જેટલા ક્લિક કરશો તમે જોઈ શકો છો ડિઝાઇન ક્લિક લાઈન, આ બધા ચાર્ટના પાર્ટ છે અને દરેક ચાર્ટના પાર્ટને તમે એડ કરી શકો છો. ચાર્ટ ટાઇટલ તમારે નન એટલે ન રાખવું હોય તો અબોવ ચાર્ટ અને ઓવરલી ચાર્ટ તમારે જ્યાં રાખવું હોય તે ઓપ્શન સિલેક્ટ કરો. એક્સિસ ટાઇટલ જે છે એ ક્યાં રાખવું છે, એક્સિસ ટાઇટલ પણ તમે સેટ કરી શકો છો. આપણે બહાર નીકળી જઈએ, એક્સિસ ટાઇટલ નથી પણ પ્રાઇમરી હોરિઝોન્ટલ રાખી દઈએ તો એક્સિસ ટાઇટલ લખાઈને આવી ગયું, અને પ્રાઇમરી વર્ટિકલ રાખીએ તો વર્ટિકલ પણ લખાઈને આવી ગયું. તમે જોઈ શકો છો ત્રણની બાજુમાં એક્સિસ ટાઇટલ લખાઈને આવી ગયું. ચાર્ટ ટાઇટલ, એક્સિસ તમારે કયું રાખવું કયું નથી રાખવું, આ રીતે તમે એની પાર્ટ પણ એડ કરી શકો છો. ધીમે ધીમે મહેનત કરશો, પ્રશ્ન તમારો પ્રશ્ન સોલ્વ થઈ જશે.
હવે ત્યાર પછી ચાર્ટ સિલેક્શન છે. ડિઝાઇન મેનુમાં તમને એડિટ ડેટા ઓપ્શન જોવા મળે છે. એડિટ ડેટા અને એડિટ ડેટા ઇન એક્સેલ. આપણે એડિટ ડેટા પર ક્લિક કરશું તો આપણો જે ડેટા હતો તે ડેટા આપણી સામે અહીંયા જ ઓપન થઈ જશે. અહીંયા તમને 1, 2, 3 અને 4 આ 4 ઓપ્શન છે. 1, 2, 3 ને 4 ઓપ્શન તમે અહીંયા થોડુંક ઝૂમ કરી મોટું કરી ઓકે અહીંયા 5 નંબર એડ કરશો 5 તો તમે જુઓ સિલેક્શન છે ઓટોમેટિક એક્સપાન્ડ થઈ જાય છે અને તમારે અહીંયા એક કોલમ પ્લસ થઈ જાય છે. એના ડેટા એડ કરશો 6, 7 અને 8 એ રીતે 3 ડેટા એડ કર્યા તો એ ડેટા પણ એડ થઈ ગયા. જે રીતે બ્લેન્ક લાઈન અહીંયા એડ થઈ ગઈ છે. આ બ્લેન્ક લાઈન એડ થતા અહીંયા એક જગ્યા થઈ ગઈ છે. આ બ્લેન્ક લાઈનને તમે ડિલીટ પણ કરી દેશો તો એ જગ્યા નીકળી જશે. એટલે પૂરેપૂરું સપોર્ટિવ ડેટા હોય છે. આને ક્લોઝ કરી દો. સેવ કરવાની જરૂર નથી. ઓટોમેટિકલી ડેટા અહીંયા સેટ થઈ ગયો હોય છે. તો તમે જોઈ શકો છો આ ડેટાને તમે એડિટ પણ કરી શકો છો અને પસંદગીનો ડેટા લઈ શકો છો. ત્યાર પછી આપણે ચાર્ટને સિલેક્ટ કરીએ એટલે ડિઝાઇન પછી અહીંયા ચેન્જ ચાર્ટ ટાઈપ પણ આવે છે. ચાર્ટની ટાઈપ પણ ચેન્જ કરી શકો. ઓકે આપો. લાઈન ચાર્ટ તમારા લાઈન ચાર્ટ આવી ગયો છે. તમે કોલમ રાખો. કોલમમાં આ રીતે રાખશો તો એ રીતે પણ ચાર્ટ તમારી સામે આવી ગયો છે. પણ આપણે કોલમનો બેઝિક જે ચાર્ટ હતો તે ઓકે કરી આપણે રાખીએ અને આગળ વધીએ. પછી ફોર્મેટ મેનુમાં જઈશું. ફોર્મેટ મેનુની અંદર તમારે ત્યાં ચાર્ટ સિલેક્શન કરેલો છે તો અહીંયા સિલેક્શન તરીકે ચાર્ટ એરિયા બતાવે છે. કયા એરિયાને તમારે સિલેક્ટ કરવો છે અહીંથી જોઈ શકો છો. ચાર્ટ ટાઇટલ સિલેક્ટ કરશો. ચાર્ટ ટાઇટલ સિલેક્ટ થઈ ગયું. અથવા તો તમે ખુદ એ ચાર્ટ ટાઇટલ સિલેક્ટ કરશો તો ચાર્ટ ટાઇટલ સિલેક્શન થઈને આવી જશે. ફોર્મેટ સિલેક્શન પર જશો તો તમે એનો ફિલ કલર બોર્ડર વગેરે તમે આ બધી સિસ્ટમનો યુઝ કરીને કરી શકો છો. સમયનો અભાવ છે. આપણે ફરી વખત આને ક્યારેક સમજીશું પણ એક સામાન્ય બાબત બતાવી દો. સોલિડ ફિલમાં જશો અને જે કલર સિલેક્ટ કરશો એ કલર તમારે ત્યાં ફિલઅપ થઈ જશે. આને ચેન્જ બંધ કરી દો. તમારે આવી ગયું. તો એ રીતે આ ચાર્ટના પ્લોટ એરિયા આ જે છે પ્લોટ એરિયા છે તો તમે ફોર્મેટ મેનુમાં જશો તો પ્લોટ એરિયા સિલેક્શન આવી ગયું. એનું ફોર્મેટમાં જશો સોલિડ ફિલમાં જાઓ અને કલર સિલેક્ટ કરશો. આ રીતે પ્લોટ એરિયા તમે સિલેક્ટ કરી શકો છો. તો આ રીતે ચાર્ટને તમે ડિઝાઇન પણ ચેન્જ કરી શકો છો. અને ત્યાર પછી ફોર્મેટમાં જશો અને આ સિલેક્શન જે છે એ ચાર્ટ એરિયાનું છે. ચાર્ટ એરિયાના ફોર્મેટ સિલેક્શનમાં જઈને ગ્રેડિયન્ટ ફિલ કરશો તો આ રીતે ગ્રેડિયન્ટ ફિલ પણ કરી શકો છો. પ્રીસેટ તમે સેટ કરી શકો છો. તો આ રીતે પ્રીસેટ પણ સેટ કરી શકો તો તમારો આ ચાર્ટ રંગબેરંગી બનાવી શકો છો. તો આ રીતે ડિઝાઇન પણ ચેન્જ કરી શકાય છે. આ ફોર્મેટ મેનુમાં જઈએ આપણે ફરી વખત અને હવે આપણે કેસી કલરની કોલમને સિલેક્ટ કરીએ તો કેસી કલરની કોલમનું ફોર્મેટ સિલેક્શન તમે અહીંથી કરી શકો છો. અહીંથી તમારો એક ફિલઅપ કલર કરવો એ બધી વસ્તુ અહીંથી થઈ શકે. એને પણ ગ્રેડિયન્ટ ફિલ રાખશો અને પ્રીસેટમાં જઈને તમે એ બ્લુ કલરનું હતું તો તમે આ રીતે રાખો. આ રીતે બ્લુ કલર બની જશે. તમે યલો કલરમાં છો. યલો કલરમાં જઈને ગ્રેડિયન્ટ ફિલમાં જઈને યલો કલરનું સિલેક્ટ કરશો તો યલો કલર આવી જશે. અને આ ગ્રીન કલરને સિલેક્ટ કરશો અને ગ્રેડિયન્ટ ફિલમાં જઈને તમે ગ્રીન કલર માટે પ્રીસેટ સિલેક્ટ કરો તો ગ્રીન કલર પણ આવી જાય. તો આ રીતે રંગબેરંગી તમારો ચાર્ટ પણ તમે બનાવી શકો છો. તો આવી રીતે ફોર્મેટ મેનુમાં એટલું પણ હોય છે. ત્યાર પછી વર્ડની સ્ટાઇલ તમે ચેન્જ કરી શકો છો. કેવા અક્ષર રાખવા છે તે અક્ષર પણ ચેન્જ થઈ શકે. બ્લેક તમે જોઈ શકો છો. જે લખાણ છે લખાણ બધા ચેન્જ થઈ જાય છે. શેપ સ્ટાઇલ પણ તમે અહીંથી ચેન્જ કરી શકો છો. જે અહીંથી કરી શકો છો એ પણ અહીંથી બી થાય છે અને અહીંથી પણ થાય છે. તો આવી રીતે મિત્રો ડિઝાઇન અને ફોર્મેટ આ બે મેનુનો યુઝ કરીને તમારા ચાર્ટને તમે મોડિફાય કરી શકો છો અને સારામાં સારી રીતે યુઝ કરી શકો છો. ચાર્ટને અહીંથી ક્લિક કરીને તમે ડ્રેગ એન્ડ ડ્રોપ અને તમારી સ્લાઇડમાં ફિટઅપ થાય એ રીતે તમે બનાવી શકો છો. અને વ્યૂ કરીને જોશો તો તમને આ રીતે તમારો મોટા પડદા પર તમારા ચાર્ટનું વ્યૂ પણ જોવા મળશે. આપણે એક્ઝિટ થઈ જઈએ જેને કારણે આપણે આ કામ કરી શકીએ. તો આજે આપણે મૂળ હતો ચાર્ટ ઇન્સર્ટ કરવો, ચાર્ટને કલર ચેન્જ કરવો, બેકગ્રાઉન્ડ ચેન્જ કરવું ચાર્ટને અને ચાર્ટના ડેટાને મોડિફાય કરવો જે અહીંથી તમે મોડિફાય કરી શકો છો. તો આટલી રીતે આપણે આ ચાર્ટનું શીખ્યા છે. ચાર્ટમાં હજુ ઘણું બધું છે મિત્રો, પરંતુ હવે પછીના વિડીયોમાં આપણે ચાર્ટને ડીપમાં જોઈશું કે ચાર્ટને કેવી રીતે તમે વધારે ઇફેક્ટિવ અને લાઈવ ચાર્ટ બનાવી શકો એ પણ આપણે શીખવાના છે. તો મિત્રો એ પછી ક્યારેક જોઈશું. થેન્ક્સ ફોર વોચિંગ. હું છું યોગેશ વ્યાસ ફ્રોમ કોમ્પ્યુટર DigiClass. મિત્રો મારા વિડીયોને લાઈક જરૂર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પણ ક્લિક કરો. ગુડ બાય.